નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચર માં એવું જોયું હતું કે p by q સ્વરૂપની હોય સંખ્યા કોઈ પણ આપેલી હતી તમને રકમમાં, એને કેમાં ફેરવતા? એનું દશાંશ નિરૂપણ કરતા, બરાબર ને? p by q સ્વરૂપને. હવે આજે આપણે શું કરશું તો કે તમને દશાંશ માં સંખ્યા આપેલી હશે અને એને તમારે કેમાં ફેરવવાનું? p by q માં ફેરવવાનું છે. એનાથી Ncert ઉલટું કરશે, બરાબર? Ncert માં સંખ્યા આપતા અત્યાર સુધી અને એને પોઈન્ટ માં ફેરવતા, હવે પોઈન્ટ માં આપશે અને Ncert માં આપણે ફેરવવાનું છે. રેડી? તો ઈ છે તમારે 1.4 નો ક્વેશ્ચન નંબર 3. p by q સ્વરૂપમાં નીચેની વાસ્તવિક સંખ્યાઓનું દશાંશ નિરૂપણ દર્શાવેલ છે. દશાંશ નિરૂપણ છે આનું, તો એનું શું કરવાનું? તો કે તે દરેક માટે જણાવો કે તે સમય છે કે નહીં. એટલે પહેલા કહેવાનું ભાઈ સમય છે કે નહીં, આપણે જોઈને કહી દઈએ, બરાબર? પછી શું કહેવાનું? અને જો સમય હોય તો તેના p by q સ્વરૂપમાં q ના અવિભાજ્ય અવયવ વિશે તમે શું કહી શકો? બરાબર, શું કહી શકો? તો પહેલા p by q માં ફેરવવી તો પડશે, પછી કહેવું કે q વિશે આપણે શું કહી શકીએ. પહેલા p by q ફેરવવી પડશે દશાંશમાંથી, તો e કરતા આપણે જોઈ લઈએ. આ રિવિઝન છે, યાદ રાખજો, 9મા ધોરણનો રિવિઝન 10માં કરી છે, બરાબર? ચાલો લે સૌથી પહેલા કે પહેલી સંખ્યા આવી છે, પહેલા તો રમત કરી 43.123456789. ચાલો આવું છે. હવે તો કે આને p by q ફેરવી હોય તો પોઈન્ટ કાઢો, તો કેટલા આકડા અહીંયા પોઈન્ટ જાય તો છેદમાં કેટલા બિંદુ મૂકવો પડે? તો કે જેટલી સંખ્યા હોય એટલા. 1 2 3 4 5 6 7 9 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
મીંડા વય નો મતલબ શું તો કે બગડો અને 5000 હશે એટલે છેદના વિભાજ્ય અવયવમાં ફક્ત 2 અને 5 જ હશે એવું તમારે લખવું બરાબર તો આ પેલું લ્યો હવે તો કે બીજો જો આવું છે 0.21 22 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 આપે સંખ્યા અસમય સંખ્યા છે બોલ આ અસમય સંખ્યા છે કારણ કે રિપીટર ન થાતો કઈ પાછો એટલે અસમય સંખ્યા છે એટલે એનું p/q સ્વરૂપ મળે નહીં બરાબર એટલે વાર્તા થઈ કે ભૂલી આગળ કંઈ કરવાનું હોય છે નહીં આ રેડી અસમય હોય લાગે ન થાય ચાલો હવે તો કે હવે એક દાખલો છે આવો એક પોઈન્ટ નેવ્યાસી અને એનો બાર હવે આવી સંખ્યામાં જ્યાં તમારે આખો દાખલો ભરવો પડશે 9 માં આવતો નહીં આ જો 12 નો તો ઓમાં છે ખાલી આટલો લેતો બરાબર એટલે ડાયરેક્ટ તમે છેદમાં મૂકી દો આયા તમે 1 નેવ્યાસી નો બાર અને 12 વચ્ચે 12 નો મતલબ શું તો કે નેવ્યાસી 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 અહીં લખાય છે આ રકમ હકીકતે કેવી છે આવી છે 1.89 89 89 અહીં લખાય છે તો હવે દાખલો ચાલુ કરીએ આપણે હાજર હવે આવું હવે ત્યારે ઈ જી સંખ્યા હોય ને એને તમારે એક્સ કહી દેવાનું 9 માં માં જ કરતા બધું
એક્સ કહી દેવાનો અને ઈ તમારું સમીકરણ નંબર 1 રેડી. હવે તો હવે જોવો જોઈએ કેટલા આંકડા માથે બહાર હતો, રિપીટ કેટલા આંકડા થાય છે, તો બે આંકડા થાય છે રિપીટ. બે આંકડા એટલે તો કે બે મીટા વડે ગુણવાનું, ત્રણ આંકડા તો ત્રણ મીટા, ચાર આંકડા તો ચાર મીટા, બરાબર. બે આંકડા હોય તો સો વડે ગુણવાનું, ત્રણ આંકડા હોય તો આટલા વડે, ચાર આંકડા રિપીટ થતા હોય તો આટલા વડે. આ રેડી કેટલા વડે ગુણવાનું ખબર પડી કઈ રીતે, અહીંયા બે જ આંકડા રિપીટ થાય છે તમે જોવો, એટલે સો વડે ગુણશું, બરાબર. તો આ બાજુ સો વડે ગુણો તો એ સો એક્સ થઈ ગયું, અહીંયા સો વડે ગુણો તો પોઈન્ટ ખસી ક્યાં અહીંયા આવતો રહ્યો, બે આંકડા ટપી જાય. તો ચાલો એક આઠ નવ પછી પોઈન્ટ આવશે, અહીંયા પોઈન્ટ આવી જશે. પાછળ તોલો શું હતું, નેવ્યાસી નેવ્યાસી આવું હતું, બરાબર. હવે બાદ બાકી હવે શું કરવાનું, તો કે સમીકરણ બે માઇનસ સમીકરણ એક કરતા ઊંધું કરવાનું છે. સમીકરણ બે માઇનસ સમીકરણ એક, આ માઇનસ આ, તો જાઓ ચાલો ડાયરેક્ટ કરી દેજો. સો એક્સ માંથી આ એક્સ કાઢો, એક એક્સ તો સો એક્સ માંથી એક્સ કઈ, તો કેવો આવે નવાણું એક્સ વધે, બરાબર. હવે તો ઇક્વલ ટુ ને ઇક્વલ ટુ, ડાબી બાજુ બાદ બાકી થઈ ગઈ, હવે જમણી બાજુની બાદ બાકી. હવે જમણી બાજુની બાદ બાકી કરતા હોય ને ત્યારે એક વસ્તુ યાદ રાખજો, તમારે પોઈન્ટ પહેલાની જે સંખ્યા હોય એની જ ખાલી બાદ બાકી કરવાની. ભાઈ ભાઈ નીચે છે એ પોઈન્ટ પહેલા કોણ છે, એકસો નેવ્યાસી છે, ઉપર છે એ પોઈન્ટ પહેલા કોણ છે, ખાલી એકડો જ છે. એકસો નેવ્યાસી માઇનસ તમારે શું કરવાનું, ખાલી એક જ કરવાનું, પોઈન્ટ પછીનો કાંઈ વિચારવાનું નહીં, બરાબર. આ જ રીતે શું કામ એમણે જોયું, એકસો નેવ્યાસી અને માઇનસ અહીંયા પોઈન્ટ પહેલા કોણ છે, ખાલી એક છે, એટલે એકસો નેવ્યાસી માઇનસ એક એટલે એ આવશે એકસો ને અઠ્યાસી, રેડી. એટલે આ બે ને બાદ બાકી કરો તો એનો જવાબ આવે એકસો અઠ્યાસી, પછી કાંઈ નહીં પોઈન્ટ પછી થોડું. શું કામ, તો કે અહીંયા જો આ સંખ્યા કઈ હતી નીચે, તો એકસો નેવ્યાસી પોઈન્ટ નેવ્યાસી નેવ્યાસી આવી રીતે હતી, એની ઉપર કઈ હતી એક પોઈન્ટ નેવ્યાસી નેવ્યાસી, બરાબર. લખતા એટલે ખાલી આપણે શું લખ્યું એકસો ને અઠ્યાસી, હકીકત આમ થાય છે. આપણે શું યાદ રાખશું કે અહીંયા પોઈન્ટ ની પહેલા કોણ એકસો નેવ્યાસી, અહીંયા પોઈન્ટ ની પહેલા કોણ એક, એ બે બાદ બાકી એટલે આ એકસો અઠ્યાસી. હવે નવાણું છે એ છેદ માં અંશ માં જામ જે છેદ માં એક્સ બરાબર એકસો અઠ્યાસી ના છેદ માં નવાણું, બરાબર. આ તમારો જવાબ અહીંયા જોયું છેદ ના અવિભાજ્ય અવયવ વિશે, છેદ વિશે તમે શું કહી શકો, તો કે છેદ ના અવિભાજ્ય અવયવમાં હવે આપણે ટેક્સ્ટ બુક માં દાખલો લઈએ, એમાં શું છે, એમાં એક દાખલો આવો છે, બીજો દાખલો ટેક્સ્ટ બુક માં આપણે આવડો ઘરનો લીધો, પેલા સમજવા માટે યાદ કર્યું નવું ઘર. હવે ટેક્સ્ટ બુક માં આવો દાખલો, તેતાલીસ પોઈન્ટ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને એનો બાર, બોલો આવું છે, આનું કેમ કરશું. આપણને ખબર છે બાર હોય તો એ સંખ્યા કેવી થતી હોય, રિપીટ થતી હોય. તો ચાલો ભાઈ પેલા તો તેતાલીસ પોઈન્ટ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, ડેશ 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 એને સમીકરણ એક અને એને એક્સ કહી દેવાનું. હલો આપેલું સ્ટેપ અહીંયા જી જેલું થઈ છે, નિવાસી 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 કરી નેક્સ્ટ કહી દીધો અને એક્સ મૂક્યો. પછી શું કહ્યું, તો કે બે આંકડા રિપીટ થતા હતા ને એટલે બે મીંડા વડે ગુણીના બે બાજુ, અહીંયા કેટલા આંકડા રિપીટ થાય છે,
કે નવ આંકડા રિપીટ થાય છે તો કેટલા મીંડા વડે ભણવાના નવ મીંડા વડે ભણશું તો જોજો ધ્યાન રાખજો x ને 9 મીંડા વડે ગુણો ને કામ થાય 1 2 3 4 5 6 7 8 9 આટલા x આ 9 મીંડા ગુણ્યા x બરાબર હવે આ બાજુ એના વડે ગુણ નહીં હવે આ બાજુ 9 મીંડા વડે ગુણવાનું છે 9 મીંડા વડે ગુણો એટલે પોઈન્ટ અહીંથી ખસીને ક્યાં વળી જાય તો કે અહીંયા વળી જાય 9 આંકડા ખસી જાય એટલે તમારે શું લખવાનું તો કે 43 પછી 1 2 3 4 5 6 7 8 9 પછી પોઈન્ટ આવે અહીં અને પછી આ તો હતું 1 2 3 બેસ સમીકરણ 2 બરાબર અહીંયા 9 મીંડા વડે ગુણ્યું અને 9 મીંડા આમ ખસી જાય એટલે 9 આંકડા અહીંયા પોઈન્ટ આવી જશે હવે તો કે સમીકરણ 2 માઈનસ 1 પ્લસ કરવાનું સમીકરણ 1 ચાલો જોઈએ સમીકરણ 2 માં આ હતું ડાબી ડાબી બાજુ માઇનસ થાય તો આટલા x માઇનસ આ ખાલી 1 x તો આ શું થયો સાહેબ તમને એવું કે 100 x માઇનસ x એટલે 99 થાય અહીંયા કેમ કરશો તો કે એમ અહીંયા જો 2 મીંડા હતા એટલે 2 નવડે એનો જો 1000 માંથી 1 x કહી દો તો ખાલી 999 થાય એટલે એનો મતલબ કે જેટલા મીંડા હશે ને અહીંયા એકાની પાછળ એટલા નવડા અહીંયા આવશે બરાબર એમ 2 મીંડા હતા એટલે 2 નવડા આવ્યા તો અહીંયા કેટલા મીંડા છે તો કે 9 મીંડા છે તો 9 નવડા આવશે બરાબર 1 2 3 4 5 6 7 8 ને 9 x 9 નવડા ગુણ્યા x ઇઝ ઇક્વલ આ બે ની બાદબાકી પોઈન્ટ પહેલા હોય ને અહીંયા પોઈન્ટ પહેલા કોણ છે તો કે અહીંયા કરી 43 1 2 3 4 5 6 7 8 9 આવું છે આખો પોઈન્ટ પહેલા આ પોઈન્ટ પહેલા કોણ છે 43 તો માઇનસ 43 અહીંયા નો લખવાનો હોય છેલ્લા બે આંકડા નીચે 43 લખાય એમાં છે બાદ બાકી બરાબર ચાલો બાદ બાકી કરીએ 9 માંથી 3 થાય તો 6 8 માંથી 4 થાય તો 4 પાછળના બધે 7 3 9 6 5 4 3 2 1 3 4 આખો પાછળના બધે તો એમાં બધે આપણે બાદ બાકી થઈ ગયા ચાલો આ જવાબ લખી નાખો તો 43 1 2 3 4 5 6 અને પછી 7 4 6 આવું થશે આ જવાબ લખી નાખો હવે આ આખો ગુણાકાર માં જેમ જે ભાગાકાર માં જે તો x બરાબર 4 3 1 2 3 4 4 6 આ જે હતું એમ જ લખ્યું અને છેદમાં કેટલા નવડા તો કે 9 નવડા 1 2 3 4 5 6 7 8 9 આ તમારો જવાબ થયો બરાબર હજી એક ટ્વિસ્ટ આવે છે જો અહીંયા છે દોડતા નહોતા જવાબ એના અહીંયા છે દોડશે કઈ રીતે તો કે જો આ નવડા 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 છે એ આ બધા ત્રણ વડા એટલે 3 3 3 3 3 3 3 3 3 ગુણ્યા 3 બરાબર 9 તગડા ગુણ્યા 3 કરો ને એટલે આ આવી ગયું તો ઉપરનો ત્રણ વડે હાલે છે કેવી રીતે ખબર પડી હાલે છે તો કે અંકોનો સરવાળો કર્યો જો 6 4 10 10 ને 7 17 ને 6 23 23 5 18 28 4 32 3 35 36 37 38 39 40 41 4 45 હવે 45 છે ને ઈ ત્રણ વડે હાલે હાલે ને 15 તેરી 45 એટલે આ સંખ્યા ત્રણ વડે હાલતી જ હોય બરાબર તો ચાલો એટલે આ ત્રણ વડે હાલે એટલે તમારે આને ભાગીને કેટલા કરવાના 3 કરવાના છે બરાબર તો ચાલો કરીએ આપણે મોઢે કરશી હું લખશો નહીં જોજો 3 એકા 3 તો આ 1 વધ્યા તો 13 બરાબર 13 3 6 12 3 13 9 3 6 12 3 એકા 3 3 એકા 3 15 વધશે 3 5 15 3 2 6 3 2 6 1 વધ્યા 3 4 12 2 વધ્યા બરાબર ગુણ્યા 3 બરાબર હવે
તો કે કરવાના પાછા તન તન ડી કે હવે આનું ચેક કરવાનું ઈ તન વડે હાલે છે તો કે હાલે છે તો પાછા ઉડાડવાના પ્રવાહ હાલતા હોય તો ઉડાડી દેવાના તો કે જવાબ તમને દેવો મળે એના છેદ તમારે જોવાનો છે જી મળે હવે તમારું પર છોડ્યું તારાભાઈ બરાબર આપણે તો મેઈન વસ્તુ એનો છેદ જોવાનો છે એનો છેદ શું મળે છે તો છેદ શું મળશે તો કે જી મળે એમાં જોવાનું કે એના અવિભાજ્ય અવયવમાં શું આવે છે ઈ લખ નાખવાનું અને આ ખાલી એવું લખવાનું કે અહીં છેદના અવિભાજ્ય અવયવમાં આ અને આ આવે છે આ કેમ લખો 99 11 અને 9 આવે છે ઈ જ રીતે અહીં જી આવતો હોય ઈ બરાબર તો આ આપણા થયા ક્યાં તો કે 9 માં ધોરણના દાખલા થયા પી બાય ક્યુ સ્વરૂપમાં ફેરવીને છેદ કેવો છે ઈ જોવાનું હોય બરાબર આ 9 માં આપણે ભણી ગયા બધે તો આમાં આપણે બીજા એક્સ્ટ્રા દાખલા હશે એ તમારે ગણવાના છે રેડી બાકી 9 માં એકવાર 9 માંની ટેક્સ્ટબુક ને એકવાર રિફર કરી લેજો એમાં જે હશે ઈ જ વસ્તુ આ છે બરાબર આજે આમાં આપણે આટલું રાખીએ અને આખું જે પ્રકરણ અહીંયા સમાપ્ત થાય છે રેડી આમાં આપણે આટલું રાખીએ